حسبنا الله ونعم الوكيل، نعم المولى ونعم النصير. أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، والصلاة والسلام على سيدنا ونبينا وطبيب نفوسنا أبي القاسم محمد. الطيبين الطاهرين المعصومين المظلومين، ولعنة الله على أعدائهم أجمعين، ولعنة الله على أعدائهم أجمعين. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقه قولي. أما بعد، فقد قال الله سبحانه تبارك وتعالى في كتابه المجيد وفرقانه الحميد، بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا كتب عليكم الصيام كما كتب على الذين من قبلكم لعلكم تتقون. اللهم صل على محمد وآل محمد. برادران عزيز، مارو دستور چھے جارے بھی ہو کوئی معصوم انے عظیم ہستی نی ولادت نی مجلس پرو چھو، ملاد پرو چھو، تو مجلس نی شروعات سورہ کوثر تھی کرو چھو. کارن کے امام حسن علیہ السلام بھی سورہ کوثر نی تفسیر چھے، تو گزارش کرو چھو مومنین کرام نے آپ رے بدائی ساتھے ملی موٹا آواجے امام حسن علیہ السلام نا احترام ماں ساتھے ملی سورہ مبارکے الکوثر نی تلاوت فرماوے انے انو ثواب آپ را مہمین نے آپ رے بخشی آبے. بسم اللہ الرحمن الرحیم. إِنَّا أَعْطَيْنَاكَ الْكَوْثَرَ فَصَلِّ لِرَبِّكَ وَانْحَرْ إِنَّا شَانِئَكَ هُوَ الْأَبْتَرُ. جانے بھی کوئی انیورسر ہوئی چھے تو آپ نے گادو آبے چھے، گفت آبے چھے، تو مجلس نے شروعات بھی آپ نے ایک ہدیہ تھی کرے کہ امام حسن علیہ السلام نا احترام ماں ساتھے ملی خلوص دل نی ساتھے ترن وقت بابا سے بلن سلوات. اللہم صلی اللہ محمد وآل محمد. اللہم صلی اللہ محمد وآل محمد. اللہم صلی اللہ محمد وآل محمد. وعجل فرجہم. برادران عزیز، آج نی آ مبارک رات تمام مومنین کرام نے مبارک تھائی. پیغمبر خدا نے چھے امام حسن علیہ السلام نے ملوانی خوشی نصیب تھے چھے اینا صدقہ تھی بدا مومنین کرام نا گھروں نے خوشیوں نے بری آبے. برادران عزیز، کون امام حسن علیہ السلام کہ آپ نے کتابوں ماں نے اہل سنت نے کتابوں ماں لکھے لو چھے امام حسن علیہ السلام کون جے شبیح رسول خدا تھا. اہل سنت نا بزرگ عالم اللہ ماں سائن چستی لکھے چھے کہ جے وقت امام حسن علیہ السلام نے ولادت تھے ای وقت جو رسول خدا صلی اللہ علیہ وسلم نے ماتا جی جناب آمینہ جیوتا ہت انہیں امام حسن علیہ السلام نے ای وقت جو تو ایمنے ایمنا دکھرا رسول خدا صلی اللہ علیہ وسلم نے ولادت نا وقت یاد آمی جان کیونکہ حسن مجتبہ ہو بہو بالکل صورت نی اندر ہر طرح رسول خدا صلی اللہ علیہ وسلم نے شبیہ آتا. میں کہیوں شام آتے شبیہ نہ ہوئی کارن کے نور رسول خدا امام حسن علیہ السلام، خون رسول خدا امام حسن علیہ السلام، جگر رسول خدا امام حسن
حسن علیه السلام رسول خدا نا وارث ان جانشین امام حسن علیه السلام چه اهل سنت عالم لکھی دیا چه اللہ مسائن چیستی پیغمبر خدا صلی اللہ علیہ وسلم نی پاسے جبرائیل امین جنت نو ریشمی کپرو لے دیا ہمیں چھے اینی اندر ایک نام لکھے لو تو حسن پیغمبر خدا فرمائے چھے جبرائیل آ جنت نا کپراو پر آ نام منے دیوانو مطلب سو جبرائیل امین مسکرائے نکے چھے یا نبی اللہ تم نے مبارک تھائے ہم نا اس تمہاری دکھنی فاطمہ نی تیا ایک دکھرانو جنم تھیو چھے انے اللہ تعالی تم نے آ جنتی توفو موکے لو چھے کہ ان دکھرانو نام حسن راج جو برادران عزیز روایت نی اندر چھے امام حسن نو نام حسن آ نام پیلا کوئی دکھرانو نہ ہتو اللہ نا خزانہ ماں سنتائی نو ہتو سوتی پیلا کوئی دکھرانو نام رکھو ماں آئیو حسن تو اے امام حسن مشتبہ علیہ السلام چھے ایک درود پر یہ محمد و آل محمد پر اللہم صلی اللہ محمد و آل محبت امام حسن پیغمبر خدا صلی اللہ علیہ وسلم نا دل ماں یا خدا آیت اللہ حسین آیت اللہ احمد مستنبر پتانی کتاب نہیں اندر لکھی رہی آچے اللہ علی نے ربانی نے جزائے خیر آپ سلامت رکھے یہ لکھے چھے کہ پیغمبر خدا وارم وار امام حسن نے امام حسین نے جوتا رہا بہوچ ودارے وقت نے جوئے پچھے پیغمبر خدا فرماؤتا کہ جارے منے بھوک لاغے نا تو تیارے ہوں سو کروں ہوں سندھو گھرے چائلو جاؤں انہیں حسن نے حسین علیہ السلام نے جھوتو انہیں ہی بندے بچہ نے جوئے نے مارے بھوک نے ہوں بھولی جاتو تو اٹلی منے بچہ ہوتی ہوتی یا اللہ بحق کے حسن و حسین بحق کے رسول اللہ اے روحانی لذت امونے بھی تو عطا فرما ایک درود پر یہ محمد و آل محمد امام حسن علیہ السلام نے ایک درس جانے نانا ہتا علماء لکھے چھے لگ بگ 7 ورس کی عمر ہوئی مسجد ماں جادہ ہتا انہیں مسجد ماں جے بھی انہا نانا رسول خدا بیان کرتا ہتا یہ گھرے آگے انہی ماں نے ڈائریکٹ بیان کرتا انہیں جناب سیدہ مولا امیر المومنین علیہ السلام نے بیان کرتا آج ہمارا بابا رسول اللہ مسجد ماں آ بیان کہی رہا چھے آ بہینوں ذکر کہی رہا چھے مولا علی علیہ السلام فرماتا فاطمہ لفظ بائی لفظ صحیح چھے ایک ایک بول صحیح چھے پر تنے کین خبر پہنو مسکرائی نے کہے چھے مارو حسن چھے نا جانے بھی مسجد تھی پاچھو آوے چھے نا تو منے بدی بیان کرے چھے بدو ہی بیان کرے چھے آج نانا رسول خدا عام فرما بیا مولا علی علیہ السلام نا دل نا تمنا تھے ہمیں ہوں جے چھے نا آ زبان وحی تھی جے چھے نا ہوں جے چھے نا آ کلام وحی نے زبان حسن علیہ السلام کی ہوں سامرو ایک دیوس جلدی تھی آبی پردہ نہیں پچھوارے سدائی گیا ہمیں امام حسن علیہ السلام یعنی عادت پرمانے دورتا دورتا آوے چھے ماں ہمیں بدھارے بولی نتی شکتا جناب سیدہ کے چھے بیٹا حسن کیم آجے تمہیں خاموش چھو مارا بابا رسول اللہ تمہارا نانا رسول اللہ ایسو بیان فرماویو چاہے چھے بیان کرے پنجے چھے نے زبان روکی رہی چھے زبان روکی رہی چھے انہیں تھوڑی بات پچھے گئے چھے ماما منے لاغے چھے مارو کوئی بزرگ پچھو پردہ نہیں پچھوارے ماری بات سامنی رہی ہو چھے اینا ماتے ماری زبان کھلی نتی رہی آ سامنو ہو تو اکلا ماجے چھے نا مولا امیر المومنین علیہ السلام پردہ نے اٹھاوے چھے باہر آوے چھے امام حسن علیہ السلام نے چھاتی تھی لگا رہے چھے جے وہ لوکا پوتا نا ماں باپ سامنے زبان کھلی رہیا چھے ماں باپ نے جیمتے جواب دے رہیا چھے بزرگوں نے احترام نتی کری رہیا سبق حاصل کرے امام حسن علیہ السلام تھی نے آج اچھے نا کہ ایک بزرگ نو احترام کٹو ہو جو یہ ایک بزرگ نو ریسپیکٹ ماں باپ گھر نی اندر پوبیل نتی ماں باپ کچرا نتی ماں باپ مگج کھاوا والا کٹ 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 کروا والا نتی ماں باپ تم نے کون چھے خبر چھے ماں انے باپ اینا پمونا نیچے برکت چھے જે ઘરમાં મા બાપ રહેતા હોય અને પોતાની ઔલાદથી રાજી હોય ભલે મા બાપ દુઆ ના બી કરે દુઆ કરું તો બહુ મોટી વાત છે મા બાપ જો ઔલાદ માટે દુઆ કરે ને એક નામુમકિન વાત મુમકિન બની જાય છે ઇમામ હસન ના નામથી હર ઔલાદ
પોતાના મા બાપ ની દુઆ લઈ લે ને એક વાક્ય તમારી સામે રાખું કારણ કે માહે મુબારક રમઝાન છે મકસદ તકવા છે મકસદ તોબા છે તો ઇમામ હસન અલી ઇસ્લામ ની જિંદગી થી આપણે સબક હાસિલ કરે સાહેબે માલી સિતેન લખે છે કે ઇમામ સાદિક અલી ઇસ્લામ ની એક બહન હતી જનામે હકીમા ખાતુન અને એના શોહર ને મનસૂર એ દવાન કી શહીદ કરી નાખ્યો અલ્લાહ એના અઝાબ માં વધારો કરે કેટલા સાદા ઔલાદ એ રસૂલ ને કતલ કર્યો છે બે ગુના આપણે જયારે મકાન બનાવે છે ને આ ભીત પાણી થી બને છે ને મનસૂર દવાનગી ના હુકમ હતો કે મકાન બનાવો આ સિમેન્ટ ની સાથે એની સાથે તમે પાણી નહીં રાખો પાણીની જગામાં સૈયદનો લોહી તમે અંદર રાખો એનાથી મકાન બનાવવામાં આવે એ જનાબે હકીમાનો જે છે ને એના શોહરને શહીદ કરી નાખ્યા એની પાસે બે દીકરા હતા પહેલા દીકરાને શહીદ કરી નાખ્યા કહે છે ને જ્યારે ઇમ્તિહાન આવે તો ચારો તરફથી આવે પણ જ્યારે ઇમ્તિહાન આવે ત્યારે હિંમત ના હારું એ ના વિચાર કરું નેગેટિવ વિચાર ના કરું હમણાં સુધી નુકસાન જ થયો છે તો પછી નુકસાન જ થશે ના હિંમત લઈને અલ્લાહની સામે ઉભા રહ્યો અલ્લાહની રહેમત ને ચેલે જાઓ અલ્લાહની બુઝુર્ગી ને ચેલે જાઓ પોતાના ખુલુસ ને ચેલે જાઓ પરવરદિગાર બે નુકસાન થઈ ચુક્યા છે બસ હવે ત્રીજો ના થવું જોઈએ અલ્લાહની રહેમત ને પુકારે અહીંયા શું થઈ ગયો આ જે બીજો બચ્ચો જે બાકી રહ્યો ને આટલો બીમાર પેલો કે સકારાતે મોત શરૂ થઈ ગયો જનાબે હકીમા કરે તો શું કરે દોડતી દોડતી એના ભાઈ ઇમામે સાદિક ના ઘરે ગયા ઇમામે સાદિક મુસલ્લા ઉપર છે નમાઝ પઢી રહ્યા છે બહન સામે હાફી રહી છે રોઈ રહી છે ગભરાઈ રહી છે જનાબે ઇમામે સાદિક નમાઝ ખતમ કર્યા બહન તરફ જોયા બહન તમારી ઓલાદ ખપે છે ને તો કે ભાઈ ભાઈ મારો બચ્ચો બોલાતો નથી ઇમામે સાદિક કહે તો જા ખુદા પાસેથી તારી ઓલાદ ને લેવ તું કે કેવી રીતે મારા ભાઈ તો કે તું એક કામ કર બહન જા તારા ઘરે ગુસલ કર ગુસલ કરવા પછી બે રકાત નમાઝે હાજાત તારા ઘરે પર પછી આસમાનના નીચે આવો આસમાનના નીચે એ જમાનામાં ભીત હતી કોઈ નામ એલમ જોઈ ના શકે તો કે બહન આસમાનના નીચે આવો તારા વારોને ખોલી ના અને હાથોને ઊંચા કર અને અલ્લાહ તાલાને કહે તારી ઔલાદ તને પાછી આપે જનાબે હકીમા ખાતુન હવે જો ઇમામે સાદિક શું પોતે દુઆ નતા કરી શકતા ઇમામે સાદિક એ શું મોહતાજ છે આ ગુસલનો આ દુઆનો પણ નહીં જો ઇમામે સાદિક તરત જ દુઆ કરત ઔલાદ બચી જા પણ એ ફાયદો કેના સુધી મહેદૂદ રહે એની બેન સુધી ના પણ ઇમામે સાદિક ને ખપે છે કયામત સુધી પેદા થવા વાળા હર મોમિન ઔલાદ ને મોમિન માતર ને આવો ફાયદો મળે હર એક ફાયદો ઉઠાવી શકે જનાબે હકીમા ખાતું જલ્દી જલ્દી ઘરે આવ્યા ગુસલ કર્યા બે રકાત નમાઝ પહેરા જલ્દી જલ્દી આસમાન નીચે ગયા ચાદર હટાવી પોતાના વારોને ખોલી નાખ્યા બિખેરી નાખ્યા હાથ ઊંચો કર્યા પરવરદિગાર મારી ઔલાદ ખુદાવંદ તું એનો મોહતાજ નથી પણ હું એનો મોહતાજ છું પરવરદિગાર મને મારા દીકરાના સહારાની જરૂર છે હજી દુઆ ખતમ નથી થઈ માં દુઆ કરે છે પરવરદિગાર આ મહેનત મારાથી નહીં જતી નાખજે અને અહીંયાથી ઔલાદ કે છે માં ગભરા નહીં તારી દુઆથી અલ્લાહ મને જિંદગી અતા કરી આપ્યો છે માં આવી છે દીકરા શું થયો શું થયો અરે તારી તો તબિયત સાવ ઠીક લાગે છે કાંઈ તાવ નથી કાંઈ નથી તો કે માં સાંભળ સાંભળ મને પણ મોત આવી ગયું હતું સાચી વાત તો એ છે સકારાતુલ મોત શરૂ થઈ ગયો હતો અચાનક જલ્દી જલ્દી એક મલાઈકા આવી આવીને કે છે મલેકુલ મોત બસ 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 એની રૂ પાછી એના શરીરમાં રાખી દે એની માં ના દુઆથી અલ્લાહ તાલા આ દીકરાની જિંદગીની લાંબી કરી નાખ્યો છે તો મા બાપ દુઆ કરે ને તો બહુ મોટો બહુ મોટી નિયમત મળી જશે impossible ના મુમકિન વાત મુમકિન થઈ જશે પણ જો ફક્ત મા બાપ ને ખુશ રાખે ને મા બાપ ફક્ત આમ રાજી હોય ને મારો દીકરો છે ફક્ત આમ ખુશ હોય ને મારી ઓલા યા ખુદા અલ્લાહ ની લાનત હશે ને ઉપર તો એ પણ ચાલી જશે
اللہ نو غضب اسے نے آپ اوپر چائلو جا سے اللہ نے رحمت آپ اوپر واجب تھا سے امام حسن نا نام تھی بھائی ماں باپ نے عزت کرے دو بات کرے جے بھول تھے گئے جے امام حسن کون جے امام حسین نا بھی بھائی ہتا علماء لکھی رہیا چھے امام حسین علیہ السلام امام حسن نے عزت ماں رسپے ماں پتا نے بھائی سامنے واتو نتا کرتا ہاں واتو بھی نہ کرے رسپے آمارا امام چھے આમારા મોટા ભાઈ છે આજે અફસોસ એ રિસ્પેક્ટ આપણામાં નથી રહ્યો ભાઈ ભાઈની ઇજ્જત નથી કરી રહ્યો મોમિન મોમિનની ઇજ્જત નથી કરી રહ્યો આજની રાત કારણ કે મકસદ એ માહે મુબારક રમઝાન લઅલકુમ તતકુન કદાશ તમે લોકો તોબા કરી લ્યો કદાશ તમે લોકો માફી માંગી લ્યો કદાશ તમે સહી રસ્તા ઉપર આવી જાઓ કદાશ તમે એ રસ્તાને અપનાવો જેની અંદર તમારામાં રૂહાનિયત નૂરાનિયત આવી જાય અને તાજ્જુબની વાત નહીં કે તમે સાહેબ કરામત બની જાઓ હા તાજ્જુબની વાત નથી ઇમામ હસન અલી સલામ ઇમામ હસન અલી સલામ ના નામ થી બીજો મેસેજ આજે દેવા માંગુ છું આપણે બધા ઇન્સાનો ભૂલના ગુજરાતીમાં કહેવાય છે ભૂલના પાત્ર ને માવતર ના હું નથી કહેતો ભૂલને પાત્ર ભૂલના પાત્રો હા હા ભૂલના સેજ ભૂલના બોસ પોસિબલ છે કે આપણી પાસે પૈસા નથી એટલે પૈસાના બોસ નથી આપણી પાસે પ્રોપર્ટી નથી એટલે એના આપણે બોસ નથી પાત્રો નથી હા આપણી પાસે કોઈ કુર્સી નથી એટલે એવા પાત્રો નથી પણ ભૂલ મિસ્ટેક ગલતી ગુના એના તો બોસના બોસ છે એક દિવસ ખતમ ના થાય જે દિવસે ગુના ના કર્યા હોય હસમ ના થાય કે આજે ગુના નથી કર્યા તમે જોયા ને પણ શું જવાબ દેશો ઇન્સાન ભલે ગુના કરી લીધા યા ખુદા એ તુરંત પછી મોહમ્મદ વાલી મોહમ્મદ અલ્લાહ મોહમ્મદ ઇમામ હસન અલી સલામ ના નામ થી બીજો પેગમ આપી રહ્યો છો ઇન્સાન ભૂલ કરી રહ્યા છે કોઈ જાન બુજ કરીને ભૂલ કરે છે કોઈ જે છે ને ભૂલ માંથી ભૂલ કરી રહ્યો છે જાજે કોઈ માણસ ભૂલ કરી અને પછતાય છે કોઈ માણસ ભૂલ કરવા પછી અકરે છે જે દીદાને પોતાને કઈ સમજે છે કોઈ માણસ પોતાના ભૂલને ભૂલ બી નથી સમજતો ભૂલને સારી વસ્તુ સમજી રહ્યો છે અને કોઈ માણસ ભૂલ કરી લે પણ પછી એને ખબર છે આ ભૂલ છે પછતાય છે એટલે રમક આ રમવાનો ભૂલ નહીં મિસ્ટેક ની વાત થઈ છે અહીંયા જે એરર ની વાત થઈ છે ગુના ની વાત થઈ છે એ ગુરુ પર એ મોહમ્મદ વાલ મોહમ્મદ પર ઇમામ હસન અલી સલામ નો વાક્યો પેશ કરવા માંગુ છું એનાથી પેગામ એ લેવાનું છે કે ભૂલ તો આપણે બધાય કરીએ છે દરરોજ કરીએ છે કોશિશ કરે પોતાની જિંદગીમાં એક ભૂલને એક જ રેવા દે હા પ્લીઝ જો ભૂલ ગઈકાલે બી થઈ હતી ભૂલ આજે બી થાય થઈ ગઈ છે એ ખુદા જાણે છે કેટલી અને ભૂલને એરર કારણે બી થવાની છે પણ પોતાની જિંદગીની અંદર એક વસ્તુને આપણે શામિલ કહી દે મકમતા લઈ લેવે કે એક ભૂલને એક જ રેવા દેવી છે જો એક ભૂલને આપણે એક રેવા દેશું તો પછી પોસિબલ છે અલ્લાહ તોબાની તોફીક દે દેવે એક ભૂલને એક જ રેવા દેશું તો અલ્લાહ ફક્ત માફ નહીં કરે બલકે માફ કરવા પછી રહેમતો અને બરકતોના એવા દરવાજા ખુલી જશે કે આપણે પોતાને એમ થશે કે ભૂલ કરવામાં આટલી ઘણી મદદ મને અલ્લાહની મળી આટલી બરકત મળી જો હું ભૂલ ના કર તો મને શું ના મળે હા આ જુમે મામા અલી ઇસ્લામ છે નેજુલ બલાગામાં એક મકામ ઉપર મૌલા અલી ઇસ્લામ ફરમાવી રહ્યા છે અલ્લાહના બંદાઓ વિચાર તો કરો તમે આટલા આટલા ગુના કરો છો અલ્લાહના આટલી આટલી અલ્લાહની ના ફરમાની કરો છો છતાં બી અલ્લાહ તાલા તમને આટલી બધી નેમતો અતા કર્યો છે વિચાર તો કરો જો તમે ગુનાના કામ મૂકી ગયો તો અલ્લાહ તમને શું અતા નહીં કરે તેમાં વિચાર કરો ક્યારની આસમાનથી વીજળી આવીને મને મારી નાખ એવા એવા ગુના કર્યો છો તો બી અલ્લાહ ન નેમતના દરવાજા બંધ કરે છે ન તોબાના દરવાજા બંધ કરે છે ન મારી ઉપર અઝાબ કરે છે પણ જો હું ગુના ના કરત તો કેટલું મોટો સાહેબ કરામત હું બની જાત
જોઈ લીધા ને આવો હવે હું શા માટે આ બયાન કર્યો વાક્યો તમારી સામે સાહેબે લવાય જો એહસાન ભી લેખા છે ચૌદા સિતારે અને દીગર કિતાબોમાં આ વાક્યો છે અલ્લાહ ઓલમાય કરામને જઝાય ખૈર અતા ફરમાવે જમાનો મૌલા અલી અલૈહિસ્સલામનો છે ખિલાફતનો એક માનસ એના હાથમાં છરી હતી અને એ છરીમાંથી લોહી ટપકી રહ્યો હતો એ પેશાબ કરી રહ્યો હતો બાજુમાં એક મૈયત પડી છે ઓલો માનસ એ છરી લઈને મૈયતને જોઈ રહ્યો છે અને ત્યાર પછી માણસો આવીને એને પકડ્યા તું આ માણસને ગોશે કર્યો છો તું આ માણસને કતલ કર્યો છો એ માણસ જ્યારે આ જોવે છે તો કે હા હું એને કતલ કર્યો છું તરત જ એને પકડે છે અને પકડીને મૌલા અલી અલૈહિસ્સલામની સામે લાવવામાં આવે છે યા અલી આ માણસને અમે પકડ્યા હાથમાં છુરી હતી જેમાં તાજો તાજો લોહી હતો અને સામે મૈયત હતી એ પણ કબૂલ કરે છે કે આ માણસને આ માર્યો છે મૌલા અલી અલૈહિસ્સલામ એની તરફ જોવે છે અને જોઈને કહે છે તે આ માણસને કતલ કર્યો છે જી યાદી મેં કર્યો છે આટલી વારમાં એક માણસ દોડતો દોડતો આવે છે અને ચીસુ પાડે છે અરે આને મૂકી દો આને મૂકી દો આ બે ગુના છે મેં આ માણસને કતલ કર્યો છે મારા મેરન મમ્મી ઇસ્લામ સમજી ગયા મુસ્કુરાયા તો સૌથી પહેલા એને સવાલ કર્યા ઓલા બે ગુના માણસને સવાલ કરે છે જેને પકડ્યા હતા લોહીમાં એને કહે છે તે હવે તું સાચું બોલ તે આ માણસને કતલ કર્યો છે કે ના યા અલી હું આ માણસને કતલ નથી કર્યો યા અલી હું કસાબ છું કસાબ જેનું કામ બકરા ઘેટા એને ઝબા કરવું એને કાપવાનું તો એ કે મારો આ કામ છે યા અલી હું જે છે ને આ જાનવરને ઝબા કરતો હતો કે મને આટલો જોરથી પેશાબ લાગી કે હું કંટ્રોલ ના કરી શકો હવે મારા સહેનમાંથી નીકળી ગયો છુરી તો અહીંયા મૂકી દે હવે જલ્દી જલ્દી મારી છુરી લઈ અને દોડતો દોડતો હું પેશાબ કરવા ગયો હવે જયારે પેશાબ કરવા ગયો મારું ધ્યાન ના પડ્યું કે અહીંયા કોઈ લાશ પડી છે તાજી લાશ પડી છે તાજો તાજો લોહી નીકળી રહ્યો છે જેમ હું પેશાબ પતાવીને આમ જોયો અરે અહીંયા તો એક લાશ પડી છે આટલામાં આ માણસો આવી ગયા અને મને ખૂની સમજીને પકડી લીધા હવે એવા ટાઈમે યા અલી તમે પોતે ગયો હું લાખ મારો ઇનોસન્સ બયાન કરત હું બે ગુના છો હું કતલ નથી કર્યો કોણ મારી વાત માને અને એ જમાનાની અંદર ટેસ્ટ ADN બી ના હતો કે ખબર પડે કે આ લોહી ઇન્સાનનું છે કે જાનવરનું છે કોઈ એવો ટેસ્ટ કરવાનું કોઈ ઝરિયો ના હતો જ્યારે મેં જોયું આ વખતે આ પબ્લિક સામે હું જેટલી બી મારી બે ગુનાઈ માટે રોત માથા કૂટર જે બી કરત કોઈ મારી વાત ના માનત એના કરતા બહેતરી છે અહીંયા જે છે ને આ બધી લપચપ બધી ખતમ કરો મેં કબૂલ કરી લીધો બાકી જોવા વાળો અલ્લાહ તો છે ને મૌલા અલી અલૈહિસ્સલામ બીજા માણસને સવાલ કરે છે તે આ માણસને કતલ કર્યો છે તો કે હા તો કે તો હવે આ શું વાત છે કે તું આ માણસને કતલ કર્યો ભાગી ગયો અને ત્યાર પછી જે છે ને હવે દોડતા દોડતા આવીને તું કહે છે કે તું કતલ કર્યો છો તો એ કે યા અલી કારણ એ છે કે હું આ માણસને કતલ કરી નાખ્યો અને ભાગી ગયો કોઈ મને પકડી બી ના શકત પણ યા અલી પછી મને ખબર પડી કે મારી જગામાં મારા બદલામાં એક બે ગુના માણસને સજા મળશે ના હું એ કબૂલ ના કર્યો મારી જગા એક બે ગુના માણસને સજા દેવામાં આવે ના મારાથી ભૂલ થઈ મને કબૂલ છે જે સજા દઉં એ મને દઈ દો પણ આ બીજી ભૂલ મને કબૂલ નથી આવવાની ઓના સાથે મેં એને કતલ કર્યો મારો રીઝન હતો એમ જ કતલ નથી કર્યો પણ આ હવે મારી જગા બે ગુનાને સજા મળે મને કબૂલ નથી ઇમામ અલી અલૈહિસ્સલામ ફેસલો દઈ શકતા હતા કે નતા દઈ શકતા ફેસલો કરી શકતા હતા પણ તરત જ ઇમામ અલી અલૈહિસ્સલામને અસમતે ઇમામ હસન અલૈહિસ્સલામ સાબિત કરી હતી યા તો હું એમ કહું મૌલા અલી અલૈહિસ્સલામ ચાહતા હતા આઈ મારા શિયાઓ અસમતે ઇમામ હસન અલૈહિસ્સલામને સમજો સમજો અસમતે ઇમામ હસન અલૈહિસ્સલામ ઇમામ હસન અલૈહિસ્સલામ એ શખ્સિયતનું નામ છે જેનો સાકિબ અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિસ્સલામ છે તમે લોકો એવા બનો જે
ભૂલ થઈ છે એના સુધારો. જો પછી અલ્લાહ મારી મુબારક રમઝાન માં ઇમામ હસન ના નામ થી તમને કેટલો મોટો હદીયો આપશે. ફરમાવે છે બંનેને આઝાદ કરી આપો. બધા માણસો કે છે બંનેને આઝાદ કરે, આ કાતિલ છે કે જે હું ખૂની છું એને બી આઝાદ કરવામાં આવે. ઓલો માણસ તો ઠીક પેલો બે ગુના હતો. ઇમામ હસન અલ ઇસ્લામ કે છે બિલકુલ સહી ફેસલો આ છે. કહેવામાં આવ્યો કેમ કરતા મોલા કે છે યા બેટા હસન, તમે જરા પબ્લિક ને તો સમજાવો આ ફેસલો તમે કેમ કરતા લીધા. ઇમામ હસન અલ ઇસ્લામ ફરમાવે છે પેલા માણસ ને એના માટે તમે આઝાદ કરી નાખો કારણ કે એમ બી બે ગુના હતો, એ કોઈ ગુનો નથી કર્યો, કોઈ કતલ નથી કર્યો, એના માટે આઝાદ કરો. તો કે બીજો માણસ, તો કે બીજો માણસ કે ભૂલ કર્યો કે એ બે ગુના માણસ ને કતલ કર્યો એની સજા એને મળવી જોઈએ, પણ પછી એ એક બે ગુના ને બી બચાવ્યો છે કતલ કરતા. અને કુરાને મજીદ શું કહે છે જે એક બે ગુના ને બચાવશે કતલ હોતા, એક બે ગુના ની જાન બચાવશે, એક ઇન્સાન ની જાન બચાવ્યો તો આખા યુનિવર્સ આખા યુનિફેમ ની જાન બચાવ્યો છે. તો એ એક ને કતલ કર્યો છે પણ આજે 7 મિલિયન ની પોપ્યુલેશન ને એ બચાવ્યો છે. એના માટે એને માફ કરવામાં આવે, એને આઝાદ કરવામાં આવે. અને એ જે કતલ કર્યો છે એની જે દિયત છે એ કોણ બેતુલ માલ માંથી ભરવામાં આવે. તમે વિચાર તો કરો, કતલ તું કર્યો છો, દિયત તને ભરવું જોઈએ. ઇમામ હસન કહે છે ના, બેતુલ માલ માંથી દિયત ભરવામાં આવે જેને એક નફ્સ ને બચાવ્યો. હવે એક નફ્સ ને બચાવવું એની તફસીર શું? ફક્ત આ સાહેરી જાન ને બચાવવું છે? ના, ફક્ત ઝાહેરી જાન નહીં. ઇમામ સાદિક અલઈસ્લામ ફરમાવે છે એની બાતિની તફસીર એ છે જે એક એક ગુનેગારને જહન્નમથી બચાવે. કોશિશ કરો, કોશિશ કરો. સિદ્ધુર લે છે કે તમારા હાથથી કોઈ નોન મુસ્લિમ મુસ્લિમ બની જાય, મુસલમાન બની જાય, યા તો તમારા જ મોમિન ભાઈ તમારા ભાઈઓમાં કોઈમાં કઈ ખરાબ આદત હોય તો એ ખરાબ આદત નીકળી જાય, તોબા કરી લેવે. કોઈમાં કઈ સારી આદત નથી, તમારા થકી તમારી મહેનત થકી એમાં એ સારી આદત આવી જાય. કોઈ નમાઝે જમાતમાં નથી આવતો, તમે ખેંચીને લઈ આવો, આવો નમાઝે જમાત ની અંદર. આપની કોઈ માં બહેન ચાદર નથી પહેરતી, તમે કોશિશ કરો ચાદર પહેરે. આપણો કોઈ ભાઈ માણસ પોતાના ચહેરાને સાફ કરે છે, દાદી મુદીને ખૂબસૂરત દેખાય છે, તમે એને સાફ દીધાવો. મારા ભાઈ આ ચહેરામાં કીડા પરવાના છે, તોબા કરી લે અને તું આ આદત તું મૂકી દેવે. કોઈ માણસ ગુસ્સે થવાની આદત છે, જેવા તેવા બોલ બોલે છે, ઘારું બોલે છે, મેનાસે કરે છે, બીજી એવી આદત છે ગાયન સાંભળી રહ્યા છે, તોછડાઈથી બોલી રહ્યા છે, કેવી ખરાબ આદત છે એને રોકે. અને નથી રોકાતો તો એના હકમાં દુઆ કરે. આપને ખબર છે મોટી ફેબલેસ શું છે? આપની મોટીમાં મોટી ખામી એ છે આ માણસ આ આ ખરાબ છે, આમાં આ છે આ છે આ છે, કોઈ દિવસ નહીં ભૂલે આ માણસ આ તો છે જ આવો, આ માણસ અરે એ તો છે જ આવો. તો તું પોતે કેવો છો? કયો સાવકાર છો? તું પોતે સાવકાર છો? ગુનેગાર નથી? તો પોતાને ખ્રિતી કે કરને. કોઈ બી દિવસે પોતાને આપણે ખ્રિતી કે કહેવા? ઇસ્લામ ની તાલીમ છે રાતના સુવા જાઓ તમે હિસાબ કરો આખો દિવસ તમારો કેમ પસાર થયો, જે ગુના કહેવા છો ખુદાની બારગાહમાં તોબા કરો. કોઈ દિવસ કહેવા ના કહેવા? પોતાને ખ્રિતી કે નથી કરું, બીજાની તનકીદ કરું છે ના. ગુનેગાર શિયા માટે શું કરવું જોઈએ? ઇમામ સાદિક અલ ઇસ્લામ જનાબે જુંદબ ને કહે છે જુંદબ તમારામાંથી જે નેક છે, જે પરેશગાર છે, મુત્તકી છે, એટલે કોઈ બી દિવસ એમ ના કહેવાનું હા હું તો બહુ ધર્મી છું, હું તો બહુ નમાઝે શબ પડવા વાળો, હું તો એમને દીન રાખું છું. અરે મારો ભાઈ તું જે બી રાખે છે સાંભળ, તારા નામ પર ઇમામે હસન ઇમામે સાદિક અલ ઇસ્લામ મેસેજ મોકેલા છે સાંભળ. ઇમામે સાદિક અલ ઇસ્લામ ફરમાવે છે તમારામાં જેઓ લોકો દીનદાર છે, પરેશગાર છે, તકવા અને પરેશગારી વાળા છે, ધર્મી છે, એ લોકો ગુનેગારના હકમાં દુઆ કરે.
આપણે આખો દિવસ ટીકા કરે છે, ખરાબ નજરથી જોઈ છે, હલકો સમજે છે, એમ નથી. દુઆ પરવરદિગાર, આ મારો મોમિન ભાઈ છે, પરવરદિગાર ઘાયલ સાંભળવાની એની આદત નીકળી જાય. પરવરદિગાર મારો જ મોમિન ભાઈ છે, ભલે ને ગુસ્સે થવાની આદત છે, એને વિચારવાની નથી ખબર મલેકુલ મોત આવશે તો શું હાલત થશે, ફિશારે કબર કેને કહેવાય, આલમે બરઝખ કેને કહેવાય, બિચારાને નથી ખબર. ખુદા બંદા તું રહમ કર, એને માફ કર દે, એને તું તોફીક દે, એની ગુસ્સા થવાની આદત નીકળી જાય. આવી રીતે એકબીજા વાસ્તે આપણને દુઆ કરવાની છે. રસૂલે ખુદા બીબી ફાતેમાને કહે છે, બેટા ફાતેમા રાતના સૂચે નહીં જ્યાં સુધી 2500 વખત દુઆ ના કર. અલ્લાહુમ્મ ફિલ મુમિનીન વલ મુમિનાત વલ મુસ્લિમીન વલ મુસ્લિમાત. જે મુમિન પોતાના મુમિન ભાઈ માટે દુઆ નથી કરતો, એનો કોઈ હક નથી થતો પોતાના મુમિન ભાઈના ટીકા કરે. શા માટે કોઈના ટીકા કરો છો? એના હક, એનો હક, એક મુમિન ભાઈનો હક થાય છે. આપણે એના હકમાં સારી દુઆ કરે, સારા વિચાર ના રાખે, એ તો આપણે કરતા નથી અને ટીકા કરી રહ્યા છે. કોણ હક દીધો છે ટીકા કરવાના? પહેલે દુઆ કરે, દુઆ કરતા શીખી જશો ને, ટીકાની કઈ જરૂર નહીં પડે, આપણા બી ગુના માફ થઈ જશે. એક દુરૂદ પડીએ મોહમ્મદ અલી મોહમ્મદ પર. બસ ઇમામ હસન અલ ઇસ્લામ ના નામ થી છેલ્લો મેસેજ અને તમારી ઝહેમત લે તમામ દુઆ લે ઇમામ હસન ની. તમને ખબર છે ઘણા કામ આપણે કરે ને, આપણે એવી રીતે કામ કરે કે દુઆ આપણી ઔલાદ ને મળે. હા, આપણી ઈ દુઆ આપણી ઔલાદ ને ક્યાં મળી શકે છે? ઘણી જગા મળી શકે છે, બધી નેકીમાં મળી શકે છે, પણ વધારે ચાન્સીસ ક્યાં છે? ઇમામ વારામાં છે. ઇમામ વારાની સર્વિસ કરવું. હવે આજે છેલ્લો સાવ નાનો વાક્યો બયાન કરું છું, ખાસ કરીને જે લોકો વોલન્ટિયરમાં સર્વિસ કરે છે, મુબારક થાય. તમે શુક્ર કરો ખુદાનો, ખુદા તમને આ તોફીક દીધો. જ્યારે તમે સર્વિસ કરી રહ્યો ને ઉપરીમાં, હા, જે ફ્લેવકા ફેસમાં છે, ત્યાર પછી હાથ ઊંચો કરીને અલ્લાહ પાસે દુઆ કરો, અલ્લાહ મારી આ નેકીને તું કબૂલ કર. આનો મર્તબો બહુ સારો છે. આપણા હોદેદાર, શુકર કરો ખુદાનો, અલ્લાહ તમને આ તોફીક આપ્યો. તમે જે આ ઇમામનું કામ કરી રહ્યા છો ને, હત્તા કે બધા કરી શકે છે. ભાઈ આપણે પાસ થાય છે, નીચે એક કચરો પેલો છે, ઇમામ હુસેન નું ઘર છે, બીબી ફાતેમા નું ઘર છે, આપણે કચરાને લઈ અને જઈને કુબેલમાં રાખવા, આ બી એક સર્વિસ છે ઇમામના નામથી કેરાના. હા, તો એનો બી બહુ મોટો મર્તબો છે. ભાઈ એક વાત તમને કહું, કરબલાના મેદાનમાં તીરોની વરસાદ, અને તીરોની વરસાદમાં ઝોહરની નમાઝ પરાની, પણ કેવી રીતે પરાની? જનાબે ઝુહૈર ઇબ્ને કૈન સઈદ એવા જાનિસાર આગળ ઉભા હતા ને, હા, જનાબે સઈદ જેવા જાનિસાર તીરોને પોતાના છાતી ઉપર રોકતા હતા ને, બે ત્રણ સાહાબી આગળ ઉભા હતા, ત્યારે ઇમામે હુસેન નમાઝ પડી શક્યા ને અસાબે ઇમામે હુસેન નમાઝ પડી શક્યા. હું તમારી સામે પોઈન્ટ દેતો રોગા શું રાખું છું, મોટો મર્તબો કેનો છે? જેઓ લોકો ઇમામે હુસેનની પછવારે નમાઝે જમાત કરી રહ્યા છે એ લોકોનો કે મોટો શરફ અને મર્તબો આ લોકોનો છે કે જે ઇમામે હુસેનની આગળ ઊભા છે અને તીરોની પોતાની છાતી ઉપર લઈ ગયા છે. કારણ ઈ કારણે કે ઇમામે હુસેન નમાઝ પઢી શકે, અસાબે ઇમામે હુસેન નમાઝ પઢી શકે, કેનો મર્તબો મોટો છે? તો આ જે કોમની, ઇમામે હુસેનની કોમ, ઇમામ મહેદી અલી ઇસ્લામની કોમ, જનાબે ફાતેમા ઝહરાની આ કોમની જે લોકો ખિદમત કરી રહ્યા છો ને, તમારી મિસાલ એવી છે કે તમે આગળ ઊભા છો, તમે આગળ ઊભા છો કે જેટલી બી તકલીફ હોય અમે ઉઠાવશું, નોકર અમે બનશું, તકલીફ અમે ઉઠાવશું, વક્તની કુરબાની અમે દેશું, પૈસાની કુરબાની અમે દેશું, માં ફાતેમાના ઘરની અંદર કોઈને તકલીફ ના પડે. પછી જે છે ને, જયારે આ કામ ખતમ થાય ને દરરોજ, ત્યારે હાથ ફેલાવો, યા વજીહ ઇન્દલ્લાહ, યા વજીહ ઇન્દલ્લાહ, પોતા માટે અને પોતાની ઓલાદ માટે માંગી લ્યો, માંગી લ્યો, માંગો યા ખુદા. છેલ્લો વાક્યો, ઇમામે હસન અલી ઇસ્લામ હજમાં જઈ રહ્યા. ખબર છે ઇમામે હસન અલી ઇસ્લામ હંમેશા પગે હજમાં જતા. એક દિવસે ઇમામે હસનના પગમાં વરમ આવી ગયો, ઇન્ફ્લામેશન થઈ ગયો, પગ સૂજી ગયા. માણસો કહે છે, યા હસન અલી ઇસ્લામ, તમારા પગમાં બહુ તકલીફ છે, આવી રીતે ચલાતો નથી, તમે એક કામ કરો ને, હમણાં તમે સવારી ઉપર સવાર થઈ જાઓ,
ઘોરા ઊંટ જેની ઉપર ખભે તમે સવાર થઈ જાઓ, આગળ જતા કોઈ દવા કે એવું કઈ મળશે, આરામ મળી જાય પછી તમે પગે જાજો. ઇમામે હસન મનાઈ કહેવા, ના, હજના મોકા ઉપર હું જે છે ને પગે જ જવાનું છું, એનો સવાબ અને મર્તબા નથી ગુમાવવો. પછી ઇમામે હસન અલી ઇસ્લામ કહે છે, હમણાં જે આવતો સ્લોપ આવે છે ને ત્યાં એક માણસ મળશે જે મારા પગની માલિશ કરશે તો મને ઠીક થઈ જશે. જેટલા લોકો ઉમા હતા ને કાફેલા વાળા બધા કહે છે, યા હસન, આગળના સ્તોપમાં કોઈ એવો માણસ નથી જે માલિશ કરે. નથી, અમને તો ખબર છે કે અમે કાફેલા વાળા છે, કોઈ નહીં મળે તમને, ઉમા કોઈ છે જ નહીં, ક્યાંથી તમને મળશે? યા હસન, તમે સવારી ઉપર સવાર થઈ જાઓ. પણ તમે જો ઇલ્મે ઇમામત, ઇમામે હસન અલી ઇસ્લામ કે છે, ના, મળશે, અમારા પહોંચવા પહેલા ઈ પહોંચી ગયો હશે, ઈ મારી માલિશ કરશે, મને ઠીક થઈ જશે અને હું પાછો પગે ચાલી શકીશ. હવે ઇમામ કે છે, ઇમામની સામે કોણ વધારે ડિસ્પ્યુટ કરે, ના બની શકે ને, ઇસરાર ના કરાવાય. બધા ખામોશ થઈ ગયા. ઇમામે હસન તકલીફથી આહિસ્તા ચાલતા ચાલતા ઈ મંઝિલમાં પહોંચ્યા ને, અને માણસો તલાશ કરે, અહીંયા કોઈ છે માલિશ કરવા વાળો? બોલે, એક માણસ ત્યાં જ તૈયાર હતો પેલાથી, જેમ ઇમામ કીધા ત્યાં જ હતો. હાલાકી કોઈ હોય નહીં, કોઈ હોતો નથી, સાચી વાત છે, કોઈ ના હોય. પણ તમે જોઈ લો, એનો મતલબ એમ થઈ ગયો, ઇમામે હસન આને કઈક દેવા માંગે છે. ઇલ્મે ઇમામતથી સમજી ગયા, આ મુખલિસ માણસ છે, એની મદદ કરવું જોઈએ. જો કેવી રીતે એને બોલાવ્યા, આ બોલાવો ઇમામ વારાથી થશે, આ બોલાવો કપે છે ઇમામ બારગાની રોનક બનીએ. તો નથી જો શું નીકળ્યો, એને એને કહેવામાં આવ્યો, આવ ને, એક હાજી સાહેબ છે, એનો પગ સૂજી ગયો છે, આફલામાં આફલામાં સૂજી ગયો છે. એ માણસ કે છે, કોણ, કેનો પગ દુખ્યો છે, કેને આફલામાં સૂજો થઈ ગયો છે? તો કે ઇમામે હસન, જલ્દી જલ્દી એનો સામાન લઈ દોરી દોરીને ઇમામ હસન પાસે આવ્યો. મૌલા, હું તમને માલિશ કરીશ. પણ પછી ઇમામ તરફ જોયે છે, હજી માલિશ શરૂ નથી કર્યો, ખિદમત ગુઝારો બહાર થાય, હજી માલિશ શરૂ નથી કર્યો કરવાને. અને ઇમામે હસનને જોઈને કે છે, મૌલા, હું જયારે એને આવતો હતો ને, મારી ઘરવાળી દર્દે ઝહેમાં, એટલે નહીં, બાયરી જયારે પેટસર હોય ને, બચ્ચો જને એવા ટાઈમે કેવા દુખા ઉપરે, એને શાયદ ગુજરાતીમાં સૂર કહે છે ને, સૂરની તકલીફ હતી, હા, એ દુખાવો શરૂ થઈ ગયો હતો. એવા ટાઈમે ધની બાયરીની બાજુમાં બેસે કે હું જાય સર્વિસ કરવા માટે, ક્યાં જાય? અને એ પણ આવો ધની કે બાયરીની વ્યાધિ કરવા વાળો હોય, ઇસ નોટ ધ બાયરી પાસે હોય. પણ તમે જો ઇમામે હસન ને કેવી રીતે ખેંચીને લઈ આવ્યા ને શા માટે લઈ આવ્યા, આ આવીને કહે છે, મોલા, મારી બાયરીને દર્દે ઝે શરૂ થઈ ગયો છે, મોલા, દુઆ કરો ને, એક નેક પરેશગાર મુત્તકી ના દીકરાનો જન્મ થાય. ઇમામે હસન એની તરફ જોવે છે અને જોઈને કહે છે, સાંભળ, હું તારા હકમાં દુઆ કરું છું, તારી ઘરવાળીની સ્વાવર બહુ જ સરખી રીતે ફાઈન રીતે થશે, અને જે દીકરો જન્મ લેશે એ નેક હશે, પરેશગાર હશે અને મારો શિયા હશે. હજી તો બચ્ચો દુનિયામાં નથી આવ્યો, ઇમામે હસન અલી ઇસ્લામ એની શિયતની સર્ટિફિકેટ આપી રહ્યા છે. એ બચ્ચો કોઈ દિવસ ગુમરાહ થાય, બુરાઈના રસ્તા ઉપર જાય ના જાય, આ માણસે જલ્દી જલ્દી ઇમામે હસન અલી ઇસ્લામને માલિશ કર્યો, ઠીક થઈ ગયો. ઇમામે હસન હજમાં ગયા, જેમ ઇમામ કીધા એમ જ થયા. ઇમામ બારગામાં આવો ને, ઇમામ બારગામાં આવો, ભલે કોઈ નથી આવતા. હવે મારા જેવા કમ ઇલ્મ વાળા મૌલાના મજલિસ પરવાનો ઢંગ બી નથી જાણતા, કાંઈ નથી સમજમાં આવતી, બસ મિંબર ઉપર બેસો અને બોલતા જાઓ, શું બોલો છો પોતાને નથી ખબર, કાંઈ વાંધો નથી, કાંઈ વાંધો નથી. પણ માં ફાતેમાની રૂહ આવે છે કે નથી આવતા, ઇમામે જમાના આવે છે કે નથી આવતા, ભલે એક નુકસાન થશે, જાણકારી નહીં મળે ને, વાંધો નથી. જ્યારે એવો કોઈ મોલા ના મળે, ઓલાને રાખી લેજો, ખૂબ જાણકારી, પણ એ જાણકારી શું કામની જેમાં અમલને ખુલુસ ના હોય. ના, ભલે સેમ્પલે બોલાના છે, આપણે શબે જુમાની મજલિસમાં આવ્યા, યા ફાતિમા ઝહરા, તમે તો ગવા છો ને, ઉઝેતે મોય, યા ઇમામ મહદી અલેસલામ, તમે તો ગવા છો ને, હું આખો દિવસ કામ કરી કરીને થાકી ગયો, થાકી પાકી ટ્રાફિકની અંદર અંબુતિયાશમાં તકલીફ ઉઠાવીને અહીંયા આવ્યો, ને મોલાના એવા છે કે મને કાંઈ વધારે જાણવાનું કે સમજવાનું નથી મળતો, તો બી મોલા હું આવું છું તમને પુરસા દેવામાં, તમારી મોહબ્બતમાં, તમે મારી મોહબ્બત કબૂલ કરો ને,
پرسا قبول کرو نا یا وجیحاً عند اللہ اشفع لنا عند اللہ یا وجیحاً عند اللہ اشفعی لنا عند اللہ بی بی پاک ماری آ حاجت پوری کرو نا مولا امام زمانہ آ تمنا پوری کرو نا بس ہوں ایک پوائنٹ ہے تو روگاسیوں اوپر مجلس ختم کرو چھو آ مجلس کتلی بار مبارک کے لائے હું એમ જ મજલિસ સ્તોપ નથી કહેલો કારણ કે સમજ સમજાવવા માટે મારી પાસે બોલો જ નથી હું ફરી વાર રિપીટ કરું છું આવી મજલિસ કેટલી મુબારક કહેવાય આવી મજલિસ કેટલી મુબારક કહેવાય આવી મજલિસ કેટલી મુબારક કહેવાય આવી મજલિસ કેટલી રહેમત ભરી કહેવાય આવી મજલિસ કેટલી બરકત ભરી કહેવાય આવી મજલિસ કેટલી મગફરત ભરી કહેવાય આવી મજલિસ આપણી ઔલાદોને શું નથી અપાવી શકતી આપણને શું નથી મળી શકતો ચલો ને ઇમામ હસન અલી સલામ ની આ મિલાદ ખતમ કરતા ખુલુસે દિલ ની સાથે આપણે એ તોફીક ની દુઆ કરે કે ઇમામ હસન ના સદકા થી આપણને એવી તોફીક મળે એવો ખુલુસ મળે મકસદે માહે મુબારક રમઝાન ઉપર આખી જિંદગી અમલ કરવાની તોફીક અને કામયાબી મેળવવા માટે ગુનાહોની માફી માટે મરહુમીની મગફરત માટે મોમિનીને કરામની હિફાઝત અમાન માટે ખાસ કરીને મડાગાસ્કરના મોમિનીને કરામને આ કિડનેપિંગની બલાથી નજાત અને અમાન મેળવવા માટે ઝાલિમોની બરબાદી માટે ઇમામે ઝમાનાનો ઝુહૂર જલ્દી થાય અમો ઇમામે ઝમાના અલી સલામના સાચા અનસારોમાં શામિલ થઈ શકે જન્નતુલ બકી જન્નતુલ મુઅલ્લાની તામીરી માટે અમારો દીકરો ઓન હાલે જલ્દીમાં જલ્દી ઘરે આવી જવા માટે ઇમામે હુસૈન અલી સલામની મજલિસની રૂહાની અને બાતની બરકતે જેમાં કામયાબીની ચાવી છે એને મેળવવા માટે ખુલુસે દિલની સાથે એહતરામે ઇમામે હસને મુસ્તબામાં સાથે મલી ત્રણ વખત બાવાઝે બુલંદ સલાવાત